હાય, હું કેવું લાસ્ટ ટાઈમ આપણે આઈફોનની મદદથી આપણે એપલ વોચ, એરપોડ અને મોબાઈલ કઈ જગ્યાએ પડ્યો છે તે વિડીયોમાં જોયેલું. જો તમે એ વિડીયો નથી જોયો તો ઉપર આઈ બટન છે તે ક્લિક કરીને તે વિડીયો જોઈ શકો છો. આજે આપણે જોઈશું એપલ વોચની મદદથી આઈફોનને કઈ રીતે શોધી શકાશે. જેમ કે કામ કરતાં કરતાં ઘરની અંદર તમારો મોબાઈલ તમે કોઈ એક જગ્યાએ મૂકી દીધો જે તમને યાદ રહેતું નથી, તો તમારી જોડે જો કોઈ બીજો ફોન બી નથી તો તમે એના ઉપર રિંગ કરી શકવાના નથી. તો આપણે એપલ વોચની મદદથી એ મોબાઈલને શોધી શકીશું. એપલ વોચની અંદર મેન સ્ક્રીન ઉપર સ્વાઇપ અપ કરીને કંટ્રોલ સેન્ટર ઓપન કરવાનું રહેશે. કંટ્રોલ સેન્ટરની અંદર જે વાઈફાઈ બટન છે તેની બાજુમાં મોબાઈલનું સિમ્બોલ આપેલું છે. જો તેના ઉપર ટેપ કરવામાં આવે તો આપણા ફોનની અંદર અલર્ટ ટ્યુન વાગશે. આ રીતે તમે મોબાઈલ બટન ઉપર સિંગલ પ્રેસ કરીને મોબાઈલને અલર્ટ કરી શકો છો. સેકન્ડરી આપણે એપલ વોચની મદદથી અલર્ટ ટ્યુન તો ખરી જ, પણ ફ્લેશ લાઇટ અલર્ટ પણ કરી શકીએ છીએ. તેના માટે આપણે જે મોબાઈલ સિમ્બોલ છે તેની ઉપર લોંગ પ્રેસ કરવાનું રહેશે. તો આ રીતે તમારા મોબાઈલને તમારા ઘરમાં કઈ જગ્યાએ પડ્યો છે તે એપલ વોચની મદદથી એ શોધી શકાશે. તો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો હાલ જ કરો. આપણે મળીશું આવી જ એક નાની શોર્ટ ટ્રીક સાથે નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ.